માથે અટક વિશ્વાસ છે. કારણ જેદી દાતે ફોડવા દાણો નતો યંગમાં હારું વસ્ત્ર નતું મરી નાખી. ગરીબ પરિસ્થિતિ હતી ભાઈ. દાતે ફોડવા દાણો નતો, અંગમાં હારું વસ્ત્ર નતું, પણ ઓળતો તો મારી હૈના સુખ જાળવા વાળી મારી મેરડી બેઠી છે એની માથે પડ્યો. હે મારી મેરડી, જગતમાં તારી સિવાય અમારો આધાર કોઈ નથી હો. પણ મારા મહેશ અમારા હરેશિયા કદાચ મારી મેરડી નું બટા નામ લઈને વધેની માલી પા આઈલા જાય અને કોઈ તારા ગાંડા આવે અને કદાચ મારા હરેશિયા કદાચ લીમડાની ડાળથી ખવડાવી દે બટા, અને મારા મહેશિયા કદાચ જો એવડી જગ્યા માથે દુખી આવે ને બટા જો દુઃખ પીતા જો પાસે પડું ને તેથી મને હરેશ ભુવાની મને મહેશ ભુવાની મને મેરડી ને મને ખોટ લાગે ઓ. મારો દેખતો રાજા મારો અર્જુન નો રાજા મારી મેરડી તું છો. પણ બેટા કદાચ જો અંધાની અંધ લાકડી નો બની જાવ અને જો પાગલ નો કદાચ જો ભેરું નો બની જાવ ને એ તેજી મને મેરડી ને મને ખોટ લાગે હો. ભલો મેરડી ભલો. જહો માં જહો. મારા ભાંગલના ભેડું મુજ ગરીબનું હાસું રતન મારું ભિખારીનું યુપરાનું મારી મેલડી મેલડી ઓ મારા મહેશિયા બેટા કોઈ તારું હાળા તંદીનું મળું લાય અને જો હાળા તંદીનું કદાચ જો મળું બેઠું કરીને દાંત નો કટાડું ને એ તેની મને હાઈના સુખ જાળવા વાળી એ તેની મને લીમડા વાળી મને હરેશવાની મેલડી ને ખોટ લાગે હો.
અરે મારા ચામડાની શીવડાવું મેલડી તારી મોજડી તોય મારા ચામડાને શીવડાવું મેલડી તારી મોજડી આ જલસા ગામ બદરી રાજના હોકારિયા મારા બદરી રાજના હોકારિયા મરી દેવી દેવી મરી દેવી દેવી બડા એ રાત ભાંગી બદરી જાય તે કોઈ નો સાંભળતું હોય કાકા નો સાંભળે કટમ નો સાંભળે સગત નો સાંભળે પણ કદાચ એ મને લીમડા વાળી મને મેળવીને કદાચ મને હાઈના સુખ જાળવા વાળી મને મેળવીને હાથ કરજી અને મારા મહેશિયા મારા હરેશિયા બટા કદાચ જો 80 વર્ષની ડોહલી બની મારી વસ્તી હાથ કરીને જો હમો હોકારો નો આપું ને તેથી મને કરંડિયાની નાગડી મને મેલડીને ખોટ લાગે હો બોલ મળી બોલ જો મળે મારી મહેશિયાની મારી હરેશિયાની મારી હાસી ઓળખાણું મારી મેલડી હવે બળે મારી મેલડી કદાચ જો તારા કર્યા હોય ને તારેથી વેગરા મારી મેલડી મેલતી નહીં હો પણ બટા જેને જેને કદાચ મારી મેલડીનો ભરોસો હોય ને કદાચ મારી મેલડીના બની ગયા હોય એ માળા હોય ને ટકનું ભાંગે 2 ટકનું ભાંગે 3 ટકનું ભાંગે થોડું મેલડી કદાચ દેવા બેહું અને જો મહેશિયા નાનાની હરેશિયા નાનાની મેલડી દઉં અને બટા જો ભવે ભવની કદાચ જો ભૂખ નો ભાગું ને તેથી મને મેલડીને મને ખોટ લાગે હો મને ખોટ લાગે હો
કોઈ તારા સજે ચુકાદો દઈ દીધો હોય મેલડીના કદાચ દરબારમાં આવી જાય તો જે હો મળી કદાચ આવડિયા શેગા માથે આ દુનિયામાં ફરતા હોય ને મેલડી તારું નામ ને તારો ભરોસો છે કારણ તારી દયાથી મારું ભિખારીનું ગાડું હાલે મારી મેલડી તારી દયાથી મારું ભિખારીનું મારું ગરીબનું ગાડું મારી મેલડીની દયાથી હાલે છે મેં કીધું ને કદાચ એવો દુખીયો સમય હોય માથે દુઃખની વેળા હોય અને કદાચ જો મારી વસ્તીનું બટા જો ભૂખની ભટવારી બની મારા મહેશિયા કદાચ જો આપે જમાડવા નો આવું ને એ તો મને હાઈના સુખ જાણવે કરા વાવટા લાગ્યો આ જલસાદાર તારી દયા છે ઓ માથે તારા હાથ છે પણ બેટા મારી નાગણીનો કદાચ ભરો હોય એટલે કદાચ મારી નાગણીનો સારો ન કરાય મારી નાગણીના પહુડા હોય એના હમુઈ પડી આંખ ન કરાય હો પણ કદાચ જો મારી મેલડીના પહુડાનું કદાચ જો સારો કરી જાય અને બેટા જો હવા વેગની કદાચ જો નાગણી બની જો વાહની માલિકા નો છોટું ને એ તીજી મને કરંડીની નાગણીને મને ખોટ લાગે હો મને ખોટ લાગે હો જગત માયા મેલે મારી જગત માયા મેલે મારી મેલડી આ જગત માયા મેલે સુવારથી દુનિયા છે માં તારી સિવાય કોઈનો આધાર નથી ક્યાં જાય કેની પાસે જઈને આહુડા પાડવા પણ બેટા કદાચ મારી મેલડીનો ભરોસો ને અને જો મારી વસ્તુ જો ભાગલ છે ને અને જો ભાગલ નો કદાચ જો બેરું નો બની જાવ ને એ તેની મને લીમડા વાળી મને હરેશવાની મને મેલડીના ખોટ લાગે હો મેલડીના ખોટ લાગે હો તારા કદાચ હજારો દુશ્મન હોય અને કદાચ જો તારા હજારો દુશ્મન ની આંખની માલિકા કદાચ જો ઝેર નો નાખી દઉં ને એ તેની મને લીમડા વાળી મને મેલડીને ખોટ લાગે હો વાલા કરતા વેરી જાજા છે હો પણ જેદી એ હૈના સુખ જાળવે એ બેટ બેલનું દાંડું હતું ભાઈ બેટ બોલનું ભાઈ આપણે દાંડું રાખીને દાંડું હતું ખાભી હતી મેરડી હતી પણ કોક દીક દુખ્યું આહુડું મારી મેરડી દેખી જાય હો આ અણહમજુ રાત ભાંગી મધી રાતે મારી મેં હુવા પાસે મારી મેરડી આવીને ઉભી રહી મારા મેં છે જાગેશ કે હું તો બટા મને સારું નહીં લાગતું હો પણ કદાચ મારા મેરડીના કદાચ નામના આયા ત્રણ પાડા માંડ અને બટા જો હૈના સુખ જાળવે મારા મહેસિયા કદાચ જો ગરીબાઈનો જો પાવો નો રસાવ અને જો અયોધ્યાની ગાદી નો રસાવ ને એ કદી મને મેરડીને ખોટ લાગે હો ખોટ લાગે હો તારી પાસે માયા નથી માંગતો ધન નથી માંગતો દોલત નથી માંગતો મારે રૂપિયા નથી જોતા માયા નથી જોતી કોનું નથી જોતું શાંતિ નથી જોતું મારી મેલડી પણ જોઈજે તારી દયા તારો પ્રતાપ મારી મેલડી તારી ખભામાં કોઈ પડવા દેવી मुझे गरीब ने रोवड़ावती
મેલડી મેલડી કારણ હું કહું છું ને કે ગમે ત્યાં માળા હોય માળા નું હગું છે ધર્મ છે ધર્મ નું હગું છે પણ આ જલસાના સુખ જાળવે કદાચ આ 60 પરિવારે મારી સાઉનો કદાચ 500 600 વરાના વાળા વીતી ગયા આ 600 વરે કદાચ માતાજી ભગવતીનો કદાચ નવરંગો માંડવો નાખ્યો હોય એ ભુવાને તો વાયક આપ્યું છે પણ મારી નાયકની મારી પંચની દેવીને વાયક દીધું છે હો પણ આવા સમયે કોઈ સાધુગ્રહ બને કોઈ વિદાગ્રહ બને અને કદાચ કહેવા મને સમયે રાજ ભાંગી મજરી રાતે કોઈ સાધુગ્રહ આવે કોઈ વિદાગ્રહ આવે અને કદાચ આવીને ટકોર માનવા મને કદાચ ભુવા તમારા બાપની કોઈ ભજનની હોય દેવી કોઈ દેખાડો મારી ચાઉંડ હોય મારી મોમાઈ હોય મારી મેલડી હોય મારી ખોડિયાલ હોય કોઈ મારો ખેતરતાર હોય અને ભુવા કદાચ જો જલસાના સુખ જાળવે તમારી દેવી કદાચ હારે લઈને આવ્યા હોય અને 60 પરિવારના માનવાની માળીબા કદાચ જો એક એક ખમા નો કહે ને તો તમારી દેવીને કોક વાદીડો લૂંટીને હાલી નીકળો લૂંટીને હાલી નીકળો ભુવા એ કાતક તો તમારા વડવાઈને શેનું લાકડું થઈને ધકી ગઈ અને કાતક તો કોક દીકરીના દાયજાની માલિપા દઈ દીધી હોય અને કાતક તો તમારા વડવાને કોક 5-25 ની જરૂર પડી હોય ને તમારી દેવીને કદાચ અડાણે મેલીને હાલી નીકળ્યા હોય પણ કદાચ આ જલસાના એ સીમાડાની માલિપા જેની માતા મેલીને આવ્યા હોય ભુવાથી ખમા નો કહેવાય બાકી મારી સાઉન્ડ હોય મારી રવેસી હોય મારી મોમાઈ હોય મારી ખોડિયાલ હોય મારી મેલડી હોય રાત ભાંગી મજરી રાતે હું કારીવેલ દેવી પૂજકનો કદાચ દીકરો હાથ કરું અને કદાચ જો એની દેવીનો એક આકલો નો આવે ને તો એની દેવીને કોઈ વાદીડા કરંડિયામાં લઈને હાલી નીકળા હો કરંડિયામાં લઈને હાલી નીકળા હો વાહ કદાચ આ જલસાના સુખ જાળવે એ તમારી દેવીને કદાચ દોઢ જાહેર લઈને આવ્યા હોય રાખડી લઈને આવ્યા હોય લોબડી લઈને આવ્યા હોય અને જો સાઉના માંડવાની માલિપા એ તમારી દેવીનો એક એક આકલો નો આવે ને એ તો તમારી દેવીને કોઈ વાદીડા કરંડિયામાં લઈને હાલી નીકળા હો આ બોલ એ ભુવા છે એક વિશ્વાસી પાત્ર છે દેવીનું નામ પડે ને હજારો ગૌની વાયકે એક વાયકે પોતાની એક ઘરની ડેલી ઠેકે ને ત્યારે છેલ્લે છેલ્લે પોતાના પહોળા કામું એ નજર માંડી લે છે મળી હું તો દેહ મેલીને મારા પહોળાને વધેલી માલી પાસે આવું છું હો પણ મારી ભગવતી જોઈજે મારા પહોળાને લૂંટાવા દેતી નહીં એ બાપ વગરના કરતી નહીં હો જેથી મારી દેવી આવીને ઊભી રહી બટા એ કદાચ મારા બાના ધારી ભુવા છે ને બટા જો આ બાના આઈ પાસે ને કાપણ કદાચ જો થાવા દઉં ને તેથી મને દાદા ભોજિયાની દેવીને મને ખોટ લાગે હો દેવીને મને ખોટ લાગે હો પણ જેને મારી મેલડીનો ભરોસો હોય એ 100 મહિનાનું બાળ હોય કે 100 વર્ષનું હોય કે 60 વર્ષનું હોય કદાચ મારી મેલડીનો બટા ભરોસો હોય અને કદાચ જો મારા પહોળાને કદાચ જો હજારો દુશ્મને કદાચ ઘેરી લીધા હોય અને બટા ઓલા જગમાલિયા ખોળે એ કદાચ જો સિસોડો બહાજ બની લઈને હાલી નો નીકળું ને એ તેથી મને મેલડીને ખોટ લાગે હો મેલડીને ખોટ લાગે હો મને પાર કે પાછળ લઈ જઈ મને લૂંટાવતી નહીં મારી મેલડી મારું સાયલું બાવડું રેઠું મેલતી નહીં મેલતી નહીં મેલતી મારી મેલડી મેલડી હે મારા હરિયા મારા મહેશિયા મારા દિનિયા બટા મારી મેલડીનો ભરોસો છે ને અને કદાચ જો વધેની માલિપા આઈલા જાવ અને બટા કોઈ જાદુગરો બને કોઈ વિજાગરો માને આ જગત એમ કહે છે કે 84 ખાતું
પણ 84 ખાતાની મારી પાસે 85 મુ ખાતું તો મારી મેલડી છે ઓ મારી મેલડી છે ઓ લાલવાદી આવે કોઈ ફૂલવાદી આવે કોઈ જાદુગરા આવે કોઈ વિદાગરા આવે અને કદાચ આ માંડવાની માલિકા આવીને કહેવા માંડે કદાચ ભુવા તમારા બાપની દેવી કદાચ હારે લઈને આવ્યા હોય તો દેખાડો પણ કદાચ અમને નાયકની દેવીને કદાચ ટકોરો મારે અને કદાચ જો મારી બાઈ સાઉનો માંડવો નાખ્યો છે ને અને જો આ માંડવો કદાચ જો લૂંટાવા દઈને એ તેથી અમને નાયકની દેવીને અમને ખોટ લાગે ઓ અમને ખોટ લાગે ઓ દરિયાની માલિકા મોજા આવે મોજાની માલિકા શીપલા આવે શીપલાની માલિકા હાચા મોતી આવે એ હાચા મોતીનો ચારો મારી કુળા કન્યાની નાકની મારી હયવાની મારી મેહરડી સિવાય કોણ કરાવે પણ બેટા કદાચ મારા હાંસલા ઉતાર્યા છે ને કદાચ જો મારા હાંસલાને જો હાચા મોતીનો કદાચ જો સારો ન કરાવું ને એ તેથી મને મહેશ ભુવાની મને ગાનારી મને મેહરડીને ખોટ લાગે ઓ મેહરડીને ખોટ લાગે ઓ હકીકતમાં મેં કીધું ને મને કોઈ સારું લગાડતા નથી આવડતું પણ હકીકતમાં હજી હયાતમાં એ હૈના સુખ જાળવે કોઈ દુખિયા આવે અને કદાચ મારી મેહરડી કદાચ જો દુઃખ નથી મટાડતી ને આવડા મહેશ ભુવા પોતે રહ્યા ને ઝેરનું ડબલું લઈને હમે બઈ જાય છે મારી મેહરડી કદાચ દુખિયા છે ને એનું કદાચ દુઃખ પી જાય ને કાં તક તો મારો મહેશિયાનો જીવ રીયો લઈને મારી મેહરડી પણ બેટા મારા મહેશિયા ગાંડાની મેહરડી કહેવાવું તારા ડોક્ટરે તારા વૈદ્ય કદાચ ના પાડી દીધી હોય અને મારા હૈના સુખ જાળવે આવી જાય અને કદાચ જો તારા યમના તેડા આવ્યા હોય તો તારા અમના તેડા જો પાછા નો વારું ને એ તેથી મને હૈના સુખ જાળવા મારી મને મેલડીને ખોટ લાગે હો મેલડીને ખોટ લાગે હો રોતા રાખતી બેટા લાલ વાવતો સડાયો છે ની 52 ગજની સજા ચલાઈ છે અને જો લાલ વાવતામાં કદાચ જો કારો ડાક પડવા દઉં અને જો અયોધ્યા જેવી ગાદી હુની મેલીને જાવ ને તેથી મને મહેશ ભુવાની મને મેહરડીને મને ખોટ લાગ્યો મારા પાય ખુલ માયા મેલતી માયા છોડતી મારી મેલડીનો શબ્દ છે મારા પાયખું વિનાના પહોળા સમજો ઓલી કુંજડી વરાકડો લાવે એવી રીતે જો વરાકડો લાવી ઊભી નો રહું અને જો મારા પાયખું વિનાના પહોળા જો મારી પાયખું બારા મેલું અને જો મારી વસ્તીને છેતરવાની જેથી વાતો કરું ને તેથી મને હૈના સુખ જાળવા મને મેલડીને હરામ થઈ જાય ઓ લાલ બાવટામાં કરો ડાક પડવા દીધી મરી દેવી દેવી મરી દેવી બેટા એ લાલ વાવ તો સડાયો જો એમાં કદાચ તારો ડાક પડવા દઉં અને આ લાલ લોબડી ઉઠાડી જો એમાં કદાચ જો તારો ડાક પડવા દઉં ને બોલ મરી બોલ બોલ મરી બોલ ઉડવાની ખબર પડે નો હાલવાની ખબર પડે પણ મળે જંગીના સુખ જાળવે મારા બાપ ભોજીએ ની દેહી મળે જોઈજો
હું હમીરિયો હું દિનિયો નો આયલા એ મારા બાપ ભોજિયાની સંગીના સુખ જાણવે મારા બાપ ભોજિયાનો ચકલી વાળો હરી વીણી વીણી ભેગો કરીને માળો બનાવ્યો છે. તારી પાસે માયા નથી માંગતા, ધન નથી માંગતા, દોલત નથી માંગતા મળી. મારો માળો વિખાવા દેતી નહીં, મારો માળો વિખાવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં. કદાચ જો સકલી વાળો માળો વિખાવા દઉં અને સદનનો સાયો સડી જો સદનનો સાયો કદાચ જો વિખાવા દઉં ને તેથી મને દાદા ભોજિયાની દેવી મને મિલવા ડુગરની દેવીને ખોટ લાગ્યો ખોટ લાગ્યો. જંગલી જઈગા માથે હવે તો ડોહોલાની ગોત લઈને થોડ્યું રહી છે. તરસીડાની ગોત લઈને થોડ્યું રહી છે. ખાટલાની માલિકા પૈડા પૈડા આહુડા પાડતો હોય છે મળી. મારા નો આવડા કહુડા સાથે માયા મહેલતી નહીં પણ બટા મારા અમીરિયા મારા દિનિયા મારા કારિયા મારા નો આવડા કહુડા સાથે જો મારા પહોળાની જો માયા મેલી અને વેગરી જાવ અને કદાચ જો મારા પહોળાની એક લાઈકની મારી પાસે ચાર જાણ ખબર કાઢવા નો આવ ને તેથી મને દાદા ભોજિયાની દેવીને મને ખોટ લાગ્યો હો, ભોજિયાની દેવીને મને ખોટ લાગ્યો હો. આ મંદીભાઈ આધાર તો તારો છે, આ વસ્તીનો ભરોસો તારો છે. બહી મેલડી કરાર જંગીના ઝૂક જાળવે હું બોલી છું ને બટા મારા અમીરિયા મારા દુનિયા મારી વસ્તી આ ભાવ રાખે અને બટા જો હાથની કડી જો પગની બેડી કદાચ જો જેલના હરૈયા નો તોડાવ ને તો મને મેલડીને ખોટ લાગ્યો હો. વિશ્વાસી જાણવું છે અમારા આવડા અમીરભાઈ આ દિનેશ ભગત એની ગાડી એની એકો છે ને એની માલિકા લઈ કે કદાચ હું ગરીબ કદાચ હું મરી જાઉં ને હું દુનિયો કદાચ હું મરી જાઉં ને હે મારા બાપ પૂજ્ય ની દેવી મળી મારા ગયા પછી
મારા બાપને હંભારું કાઢ દે બેટા કદાચ મારી વસ્તી રોતી હોય અને કદાચ મારી વસ્તીની જો રોતાની રાહુ ન સાંભળું અને કદાચ મારી વસ્તીનું આહુણું પડે અને બેટા જો આવી ડૂબી ન રહું ને તો દાદા ભોતિયાની દેવીને મને ખોટ લાગે હો કદાચ જો સાઈનું બાવડું રેડું મારું મારા થાપાની માલી પાછો ખોટ પડવા દઉં ને તેથી મને નેજારી મને ખોડિયાલ ને ખોટ લાગે હો અને ભાઈ માતી દેવ મને સાહુ ને કદાચ ખાદ કરે અને કદાચ મારી વસ્તી માથે દુઃખના વાદળ કેરાને જો દુઃખની માલિકા ભાગ ન પાડું ને તેથી મને સોટલાની દેવ મને સાહુ ને ખોટ લાગે હો બુદ્ધિ મારી દીધી ઉંડણના મેલ રે મારી માથું કર્યું મેરું સમાન રે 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 મારી પગલા પોચાડા દીદી પિયર માર રે મારી આભના કર્યા મોઢાણ રે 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 બાવો લીધો દીદી પાન દે રે હુતી મારી જેથી હુંઢણના મેલ જેથી માથું કર્યું મેરું સમાન પગના પોતાડા પિયર આપના કર્યા ઓઢણ જેથી મેરુના કર્યા વોસીના પાવો લીધો જેથી પાંગતે ભલા મારે ચપટી ફરીને જો ચોટીલો બનાવ્યો હોય તો એ માતાજીનું સ્વરૂપ કેવડું હોય પણ ભલા જેના ક્રમ ભાગલાની માલિબા કદાચ મારી ચોટીલાની દેવી સાઉન્ડ કદાચ પૂજાતી હોય બધાના ક્રમ ભાગલાની માલિબા એક મુખવારી માતા હોય પણ જેને મારી સાઉન્ડ જેના કર્મ હોય ને બે મુખવારી માતા છે હો બધા જગતની માલિબા કદાચ મારી વસ્તી છે ને નો આવડી છે સાઉન્ડ નો આવડી નથી કદાચ મારા નો આવડા પહોળા છે ને જો કદાચ રોતા સાના નો રાખું ને તેથી મને લીલવા ડુંગરની દેવી મને સાઉન્ડ ને ખોટ લાગે હો ખોટ લાગે હો જય હો